નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ડીજી એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં। આજે આપણે ભારતના ઇતિહાસના અગત્યના એવા 50 પ્રશ્નો વિશે ચર્ચા કરીશું। આ પ્રશ્નો અગાઉ લેવાયેલી પરીક્ષાઓમાં પૂછાઈ ગયેલા છે અને આવનારી તમામ સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર ખૂબ જ ઉપયોગી બની રહેશે। તો ચાલો આજનો લેક્ચર શરૂ કરીએ। ઓકે, ક્વેશ્ચન નંબર 1 જોઈએ તો ભારતમાં આધુનિક ઢબનું ન્યાયતંત્ર કયા ગવર્નર જનરલે સ્થાપ્યું હતું? તેનો આન્સર થઈ જશે લોર્ડ કોર્નવોલિસ। નેક્સ્ટ, કરેંગે યા મરેંગે સૂત્ર ગાંધીજીએ કઈ લડતમાં આપ્યું હતું? તો 1942ની હિન્દ છોડો લડત દરમિયાન ગાંધીજીએ કરેંગે યા મરેંગેનું સૂત્ર છે એ આપ્યું હતું। નેક્સ્ટ, દિલ્હીમાં આવેલો લોહ સ્તંભ કોણે તૈયાર કરાવ્યો હતો? તો દિલ્હીમાં આવેલો લોહ સ્તંભ છે એ ચંદ્રગુપ્ત બીજા દ્વારા તૈયાર કરાવવામાં આવ્યો હતો। નેક્સ્ટ, સમ્રાટ કૃષ્ણદેવરાય કયા વંશના સ્થાપક હતા? તો સમ્રાટ કૃષ્ણદેવરાય છે એ તુલુ વંશના સ્થાપક હતા। નેક્સ્ટ, આગળ જોઈએ તો પ્રથમ ગોળમેજી પરિષદ વખતે બ્રિટનના વડાપ્રધાન કોણ હતા? તો પ્રથમ ગોળમેજી પરિષદ વખતે બ્રિટનના વડાપ્રધાન રામસે મેકડોનાલ્ડ હતા અને પ્રથમ ગોળમેજી પરિષદ છે એ 1930-31માં થઈ હતી। નેક્સ્ટ, આગળ જોઈએ તો તરાઈનું યુદ્ધ કોની વચ્ચે થયું હતું? તો તરાઈનું યુદ્ધ 1911માં પૃથ્વીરાજ ચૌહાણ અને મોહમ્મદ ઘોરી વચ્ચે થયું હતું। નેક્સ્ટ, પંચતંત્ર ગ્રંથના લેખક કોણ છે? તો પંચતંત્રના લેખક છે એ વિષ્ણુ શર્મા છે। નેક્સ્ટ, વિજયનગર સામ્રાજ્ય કઈ નદીના કિનારે આવેલું છે? તો વિજયનગર સામ્રાજ્ય જે છે એ તુંગભદ્રા નદીના કિનારે આવેલું છે। નેક્સ્ટ, ક્વેશ્ચન નંબર 9, મૌર્ય વંશની જાણકારી આપતા નાટક મુદ્રા રાક્ષસના લેખક કોણ છે? તો મુદ્રા રાક્ષસ લેખક જે નાટક છે એના લેખક વિશાખા દત્ત છે। નેક્સ્ટ, સૌપ્રથમ ગુજરાતી અખબાર કયું છે? તો સૌપ્રથમ ગુજરાતી અખબાર છે એ મુંબઈ સમાચાર છે અને એ મુંબઈની અંદર 1822માં શરૂ થયું હતું। નેક્સ્ટ, કયા મરાઠા રાજ્યએ અંગ્રેજ સહાયક સંધિ સૌથી છેલ્લે સ્વીકારી હતી? તો હોલકર રાજ્ય અથવા તો જેને આપણે ઇન્દોર રાજ્ય કહીએ છીએ એમણે અંગ્રેજોની સહાયક સંધિ જે છે એ સૌથી છેલ્લે સ્વીકારી હતી। નેક્સ્ટ, ભારતમાં ફેડરલ કોર્ટ ઓફ ઇન્ડિયાની સ્થાપના કયા ધારા મુજબ કરવામાં આવી હતી? તો ભારતમાં ફેડરલ કોર્ટ ઓફ ઇન્ડિયાની સ્થાપના જે છે એ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એક્ટ 1935ના અંતર્ગત કરવામાં આવી હતી અને હકીકતે સ્થાપના જે છે એ વર્ષ 1937માં થઈ હતી। નેક્સ્ટ, આગળ જોઈએ તો કયા આયોગને ભાષાકી પ્રાંત સમિતિના નામે પણ ઓળખવામાં આવે છે? તો જે ધાર આયોગ છે એને ભાષાકી પ્રાંત સમિતિના નામે પણ ઓળખવામાં આવે છે। નેક્સ્ટ, આગળ જોઈએ તો જૈન ધર્મગ્રંથનું સાહિત્ય કયા નામે ઓળખાય છે? તો જે જૈન ધર્મગ્રંથનું સાહિત્ય છે એ આગમ ગ્રંથો એવા નામે ઓળખાય છે। નેક્સ્ટ, અશોકના શિલાલેખો કઈ ભાષામાં લખાયેલા છે? તો અશોકના જે શિલાલેખો છે એ અલગ અલગ 3 ભાષામાં લખાયેલા છે, જેની અંદર આવશે પ્રાકૃત, ગ્રીક અને અરમાઇક। નેક્સ્ટ, આગળ જોઈએ તો શંકરાચાર્ય કઈ ફિલસૂફી સાથે સંકળાયેલા છે? તો શંકરાચાર્ય જે છે એ અદ્વૈતવાદ ફિલોસોફી સાથે સંકળાયેલા છે। નેક્સ્ટ, આગળ જોઈએ તો કયા પેશવાને નાના સાહેબ તરીકે ઓળખવામાં આવે છે? તો જે બાલાજી બાજીરાવ પેશવા છે એમને નાના સાહેબ તરીકે ઓળખવામાં આવે છે। નેક્સ્ટ, કયા વ્યક્તિ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના સતત 6 વર્ષ સુધી પ્રમુખ રહ્યા હતા? તો જે અબુલ કલામ આઝાદ જે છે તેઓ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના સતત 6 વર્ષ સુધી પ્રમુખ રહ્યા હતા। નેક્સ્ટ, ગુપ્ત સામ્રાજ્ય દરમિયાન પ્રયાગ પ્રશસ્તિ અભિલેખની રચના કોણે કરી હતી? તો ગુપ્ત સામ્રાજ્ય દરમિયાન જે પ્રયાગ પ્રશસ્તિ જે છે જે અશોકના સ્તંભ ઉપર લખવામાં આવેલી છે એ હરિશણ દ્વારા છે એની રચના કરવામાં આવી હતી અને આ જે પ્રશસ્તિ છે એની અંદર સમુદ્રગુપ્ત જે છે એની પ્રશસ્તિ કરવામાં આવેલી છે। નેક્સ્ટ, આગળ જોઈએ તો ટર્કીના કયા ઇજનેરે બહાદુર શાહ જફરને ચિત્તોડનો ગઢ જીતવામાં મદદ કરી હતી? તો રૂમી ખાન કે જે ટર્કીના ઇજનેર હતા એમણે બહાદુર શાહ જફરને ચિત્તોડનો ગઢ જીતવામાં મદદ કરી હતી। નેક્સ્ટ, ક્વેશ્ચન નંબર 21, પલ્લવ રાજવંશનું પ્રતીક શું હતું? તો પલ્લવ રાજવંશનું પ્રતીક જે છે એ આંખલો હતું। નેક્સ્ટ, ભગવાન બુદ્ધે તેમનો પ્રથમ ઉપદેશ કયા સ્થળે આપ્યો હતો? તો ભગવાન બુદ્ધે તેમનો પ્રથમ ઉપદેશ છે એ સારનાથની અંદર આપ્યો હતો।
નેક્સ્ટ, સાયમન કમિશનની રચના વખતે ભારતમાં વાઇસરોય તરીકે કોણ હતું? તો સાયમન કમિશનની રચના વખતે ભારતમાં લોર્ડ ઇરવિન છે એ વાઇસરોય તરીકે હતા. નેક્સ્ટ આગળ જોઈએ તો ભારતમાં ઇલેક્ટ્રિક ટેલિગ્રાફ અને રેલવેની શરૂઆત કયા ગવર્નરે કરાવી હતી? તો ભારતની અંદર ડેલાઉસી ગવર્નરે ઇલેક્ટ્રિક ટેલિગ્રાફ અને રેલવેની શરૂઆત છે એ કરાવી હતી. નેક્સ્ટ આગળ જોઈએ તો આર્ય સમાજની સ્થાપના ક્યાં કરવામાં આવી હતી? તો આર્ય સમાજની સ્થાપના છે એ મુંબઈ ખાતે 1875માં કરવામાં આવી હતી અને આર્ય સમાજની સ્થાપના છે એ સ્વામી દયાનંદ સરસ્વતી દ્વારા કરવામાં આવેલી છે. આગળ જોઈએ તો કે સ્વામી દયાનંદ સરસ્વતીનું જે જન્મસ્થળ છે એ મોરબીના ટંકારામાં આવેલું છે. નેક્સ્ટ આગળનો ક્વેશ્ચન જોઈએ તો એની બેસન્ટે ન્યૂ ઇન્ડિયા નામનું દૈનિક કયા સ્થળે શરૂ કર્યું હતું? તેનો આન્સર થઈ જશે મદ્રાસ. અને 1915ના વર્ષમાં એની બેસન્ટ દ્વારા ન્યૂ ઇન્ડિયા નામનું દૈનિક છે એ શરૂ કરવામાં આવ્યું હતું. નેક્સ્ટ, કયા પ્રદેશને ત્રણેય પાષાણ યુગનો સાક્ષી માનવામાં આવે છે? તો જે નર્મદા નદીનો ખીણનો વિસ્તાર છે આ પ્રદેશને ત્રણેય પાષાણ યુગનો સાક્ષી માનવામાં આવે છે. નેક્સ્ટ આગળ જોઈએ તો બેસિન સંધિ કોની વચ્ચે થઈ હતી? તો બેસિન સંધિ જે છે એ 1802ની અંદર બ્રિટિશ કંપની અને પેશવા વચ્ચે થઈ હતી. નેક્સ્ટ આગળ જોઈએ તો 1874-75માં મહારાષ્ટ્રમાં જે ખેડૂત આંદોલન થયું હતું તે કોની સામે થયું હતું? તો આનો આન્સર થઈ જશે ધનાઢ્ય શાહુકારો સામે. એટલે કે એ વખતની જે શાહુકારી સિસ્ટમ હતી એના વિરોધમાં ખેડૂતોએ આંદોલન કર્યું હતું અને એ કર્યું હતું 1874 અને 75ના વર્ષમાં. નેક્સ્ટ આગળ જોઈએ તો ગુપ્ત સમ્રાટ સ્કંદગુપ્તનું પ્રિય શીર્ષક કયું હતું? તો સ્કંદગુપ્ત જે છે એમનું પ્રિય શીર્ષક કર્માદિત્ય હતું. નેક્સ્ટ, કયા મુઘલ બાદશાહે જપ્તી પદ્ધતિ શરૂ કરી હતી? તો આનો આન્સર થઈ જશે અકબર દ્વારા જે છે એ જપ્તી પદ્ધતિ શરૂ કરવામાં આવી હતી. અને જપ્તી પદ્ધતિ શું છે? તો કે જમીન માપણી માટેની પદ્ધતિ છે. નેક્સ્ટ આગળ જોઈએ તો કે વિક્રમશિલા વિશ્વવિદ્યાલયની સ્થાપના કયા રાજવીએ કરાવી હતી? તો વિક્રમશિલા યુનિવર્સિટીની સ્થાપના છે એ રાજા ધર્મપાલ દ્વારા કરાવવામાં આવી હતી. અને રાજા ધર્મપાલ છે એ પાલ રાજવંશના રાજવી હતા. તેમજ આ વિક્રમશિલા વિશ્વવિદ્યાલય છે એ બિહારમાં આવેલી હતી. નેક્સ્ટ આગળ જોઈએ તો 1857ના બળવા વખતે ભારતના ગવર્નર જનરલ કોણ હતા? તો 1857માં લોર્ડ કેનિંગ છે એ ભારતના ગવર્નર જનરલ હતા. નેક્સ્ટ આગળ જોઈએ તો ઇન્ડિયન એસોસિએશન નામની સંસ્થા કોણે સ્થાપી હતી? તેનો આન્સર થઈ જશે સુરેન્દ્રનાથ બેનર્જી. સુરેન્દ્રનાથ બેનર્જી દ્વારા કલકત્તાની અંદર ઇન્ડિયન એસોસિએશન નામની સંસ્થા છે એ સ્થાપવામાં આવી હતી. નેક્સ્ટ, ઇંગ્લેન્ડના વડાપ્રધાન એટલીએ ભારત છોડવાની ઐતિહાસિક જાહેરાત ક્યારે કરી હતી? તો ફેબ્રુઆરી 1947 વખતે જે છે ઇંગ્લેન્ડના વડાપ્રધાન એટલીએ ક્લેમેટ એટલી એમનું પૂરું નામ હતું, એમણે ભારત છોડવાની ઐતિહાસિક જાહેરાત કરી હતી. અને આગળ આપણે સૌ જાણીએ છીએ એના મુજબ ઓગસ્ટ 1947ની અંદર છે આપણે આઝાદ થયા છીએ. નેક્સ્ટ આગળ જોઈએ તો કે વ્યક્તિગત સત્યાગ્રહમાં બીજા સત્યાગ્રહી તરીકે ગાંધીજીએ કોને પસંદ કર્યા હતા? તો આનો આન્સર થઈ જશે બ્રહ્મદત્ત. પ્રથમ વ્યક્તિગત સત્યાગ્રહી જે છે એ વિનોબા ભાવે છે, જે આપણે સૌ જાણીએ છીએ. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ તો ભારતમાં કયા વર્ષમાં ગુલામો રાખવાનો રિવાજ બંધ કરવામાં આવ્યો હતો? તો ભારતમાં વર્ષ 1840માં ગુલામો રાખવાનો રિવાજ છે બંધ કરવામાં આવ્યો હતો. નેક્સ્ટ, પુરંદરની સંધિ કોની વચ્ચે થઈ હતી? તો પુરંદરની સંધિ છે એ 1665માં છત્રપતિ શિવાજી અને મુઘલ સેના વચ્ચે થઈ હતી. નેક્સ્ટ આગળ જોઈએ તો પોર્ટુગીઝોએ તેમની રાજધાની તરીકે ગોવાને કયા વર્ષે જાહેર કરી હતી? તો પોર્ટુગીઝોની રાજધાની છે એ પ્રથમ કોચીનની અંદર હતી અને ત્યારબાદ વર્ષ 1530ની અંદર કોચીનથી લઈને ગોવાને છે એની રાજધાની છે એ સ્થાનાંતરિત કરી હતી. નેક્સ્ટ આગળનો ક્વેશ્ચન જોઈએ તો ક્વેશ્ચન નંબર 39, સત્યશોધક સમાજની સ્થાપના કોણે કરી હતી? તો આપણે સૌ જાણીએ છીએ એના મુજબ જ્યોતિબા ફૂલેએ સત્યશોધક સમાજની સ્થાપના કરી હતી. નેક્સ્ટ, ભારતમાં સૌપ્રથમ વખત વસ્તી ગણતરી ક્યારે કરવામાં આવી હતી? તો ભારતમાં વર્ષ 1882માં સૌપ્રથમ વખત વસ્તી ગણતરી કરવામાં આવી હતી
અને ત્યારે જે ભારતના વાઇસરોય હતા એ હતા લોર્ડ રિપન. નેક્સ્ટ આગળ જોઈએ તો અંગ્રેજ શાસન દરમિયાન કયા રાજ્યમાં ઘણા બધા વન સત્યાગ્રહો થયા હતા? તો આંધ્રપ્રદેશ એવું રાજ્ય છે કે જ્યાં અંગ્રેજ શાસન દરમિયાન ઘણા બધા વન સત્યાગ્રહો થયા હતા. નેક્સ્ટ કયા વર્ષમાં સુભાષચંદ્ર બોઝ અંગ્રેજ સરકારની નજરકેદમાંથી છટકીને નાસી ગયા હતા? તો આનો આન્સર થઈ જશે ઈસવીસન 1941. નેક્સ્ટ આગળ જોઈએ તો દાંડી કૂચની શરૂઆત કયા દિવસે થઈ હતી? તો દાંડી કૂચની શરૂઆત 12 માર્ચ 1930ના દિવસે થઈ હતી અને સાબરમતી આશ્રમ અમદાવાદ ખાતેથી શરૂઆત થઈ હતી. નેક્સ્ટ આગળ જોઈએ તો કયા મુઘલ શાસકનો સમયગાળો ચિત્રકલા માટે સુવર્ણયુગ ગણવામાં આવે છે? તો જહાંગીરનો જે સમયગાળો જે છે એ ચિત્રકલા માટે છે એ સુવર્ણયુગ ગણવામાં આવે છે. નેક્સ્ટ આગળ જોઈએ તો જલિયાવાલા બાગ હત્યાકાંડ કયા વર્ષે થયો હતો? તો વર્ષ 1919ની અંદર, જેની અંદર 13 એપ્રિલના દિવસે છે જલિયાવાલા બાગ હત્યાકાંડ થયો હતો અને જે લોકો ઉપર ગોળી ચલાવવાનો આદેશ છે એ જનરલ ડાયર દ્વારા આપવામાં આવ્યો હતો. નેક્સ્ટ આગળ જોઈએ તો પ્લાસીના યુદ્ધથી ઈસ્ટ ઇન્ડિયા કંપનીને કેટલા પરગણાની જાગીર મળી હતી? તો આનો આન્સર થઈ જશે 24 પરગણા. નેક્સ્ટ આગળ જોઈએ તો મહાવીર સ્વામીએ પોતાનો ઉપદેશ કઈ ભાષામાં આપ્યો હતો? તો મહાવીર સ્વામીએ પોતાનો ઉપદેશ છે એ અર્ધમાગધી ભાષામાં આપ્યો હતો, જેના કારણે સામાન્યમાં સામાન્ય લોકો છે એ પણ એમના ઉપદેશને છે એ સમજી શકે. નેક્સ્ટ આગળ જોઈએ તો અષ્ટાંગિક માર્ગનો સિદ્ધાંત કયા ધર્મ સાથે સંકળાયેલો છે? તો આપણે સૌ જાણીએ છીએ એના મુજબ ભગવાન બુદ્ધ દ્વારા છે એ અષ્ટાંગિક માર્ગનો સિદ્ધાંત આપવામાં આવેલો છે અને એના કારણે આ સિદ્ધાંત બૌદ્ધ ધર્મ સાથે સંકળાયેલો છે. નેક્સ્ટ આગળ જોઈએ તો ભારતની રાજધાની કલકત્તાથી દિલ્હી ક્યારે સ્થાનાંતરિત કરવામાં આવી હતી? તો વર્ષ 1911માં ભારતની રાજધાની છે એ કલકત્તાથી દિલ્હી સ્થાનાંતરિત કરવામાં આવી હતી અને ત્યારે ભારતના વાઇસરોય તરીકે લોર્ડ હાર્ડિંજ હતા. નેક્સ્ટ આગળનો ક્વેશ્ચન જોઈએ તો BR આંબેડકરની સમાધિ સ્થળનું નામ શું છે? તો ભીમરાવ આંબેડકર જે છે એમની સમાધિ સ્થળનું નામ ચૈત્યભૂમિ છે, જે મુંબઈમાં આવેલું છે. નેક્સ્ટ આગળ એક ક્વેશ્ચન છે તમારા બધા માટે, રાષ્ટ્રકૂટ વંશની સ્થાપના કોણે કરી હતી? તમને ઓપ્શન આપેલા છે કૃષ્ણ પ્રથમ, દંતીદુર્ગ, હરિહર રાય કે ઇન્દ્ર પ્રથમ. આ જે ક્વેશ્ચન છે એનો આન્સર તમારે મિત્રો મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ સ્વરૂપે જણાવવાનો છે. અને આ હતા આ ભાગના ભારતના ઇતિહાસ વિશેના અગત્યના 50 પ્રશ્નો. આશા રાખું છું કે ચોક્કસથી તમને કોઈક નવા પ્રશ્નો વિશે માહિતી મળી હશે. જો તમને આ પ્રકારના વિડીયો પસંદ હોય તો વિડીયો છે એ લાઇક કરો, મિત્રો સાથે શેર કરો, ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલ છે એ સબસ્ક્રાઈબ કરો અને આ પ્રશ્નોની PDF ફાઇલ તમારે જોતી હોય તો તેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. થેન્ક યુ ફોર વોચિંગ. આપણે મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે.